Hello kids, I hope that you all are doing great. Now, this is session number 1 of our chapter number 5. Okay, our chapter number 5 no session number 1 છે. In this session, first of all, we are going to start with our vocab words. So, as it is the new chapter, આપણે લોકો vocabulary words થી start કરવાના, right? So, first of all, it is a kind of chapter कि જેમાં friends ની વાત કરી છે and how they are managing, how they are managing to eat some food and make out to eat some food. Okay, animals છે જે friends છે. Okay, so before we move on to the chapter, we are going to study vocab words. Okay, so let's get started. Okay, so before we start chapter number 5 in detail, we are going to study vocab words. So let's look at the vocabulary words. Old. What is old? If you're old, you have lived for a long time. It means કે તમારી એટલી બધી એજ થઈ ગઈ હોય, તમે બહુ બધા વર્ષો થઈ ગયા હોય તમને, રાઈટ? તો that is considered as old, કે તમે હવે બહુ એજ થઈ ગઈ છે તમારી. just like your grandparents. Okay, તમારા દાદા દાદી હોય એ લોકો કેવા હોય? એ લોકો old હોય, right? because એમની એજ થઈ ગઈ હોય, right? so those people કે જેની એજ થઈ ગઈ હોય એ લોકોને old કહેવાશે, right? so let's move to the next vocab word. Weak. Not powerful or strong. એવા લોકો કે જે ઓલ્ડ થઈ ગયા હોય ને એ હંમેશા વીક હોવાના છે, રાઈટ? બટ ઇટ ઇઝ નોટ નેસેસરી. એવું જરૂરી નથી કે જે ઓલ્ડ હોય એ વીક હોય જ. એક્સેપ્શનલ કેસીસ હોય છે કે જે લોકો ઓલ્ડ નથી હોતા એ પણ વીક હોય, બટ ઓલ્ડ લોકો યુઝ્યુઅલી વીક હોય. એ લોકોમાં એટલી સ્ટેમિના ના હોય, એ લોકોમાં એટલી એનર્જી ના હોય, રાઈટ? ઇટ ઇઝ જસ્ટ કમ્પેર્ડ કે તમે નાના છો, રાઈટ? એન્ડ તમારા મોમ ડેડ છે એમની તો એજ થઈ ગઈ છે તમારા કરતા, રાઈટ? સો તમારામાં જેટલી એનર્જી હશે ને એટલી તમારા મોમ ડેડમાં નહીં હોય, રાઈટ? સો તમારા જે મોમ ડેડ છે તમારા કરતા ઓલ્ડ છે, રાઈટ? સો શું થશે કે તમે જાજા પાવરફુલ હશો, તમારી એનર્જી જાજી હશે, તમારી સ્ટેમિના જાજી હશે, રાઈટ? એન્ડ કમ્પેર્ડ ટુ યોર પેરેન્ટ્સ, તમારા ગ્રાન્ડ પેરેન્ટ્સ ઓલ્ડ અને વીક કહેવાશે. because તમારા પેરેન્ટ્સ હજી નાના છે, તમારા મોમ ડેડ તમારા દાદા દાદી કરતા નાના છે એજમાં, રાઈટ? તો શું થશે કે તમારા મોમ ડેડની સ્ટેમિના હશે ને એટલી તમારા દાદા દાદીની નહીં હોય, સો તમારા દાદા દાદી વીક એન્ડ ઓલ્ડ કન્સિડર થશે, રાઈટ? બટ it does not mean કે બધા કેસીસમાં આવું હોય. સો જે લોકોની એજ થઈ ગઈ હોય ને કિડ્સ એ લોકો વીક હોઈ શકે છે. ઓકે, there is a possibility. Let's move on to next word. Okay, so next word is cross. Go from one end to another. Cross એટલે આ chapter ને consider કરતા, considering the context of the chapter, cross એટલે એવું થાય છે કે એક ખૂણા, એક બાજુથી બીજી બાજુ જવું, right? Going from one end to the other end is called as cross in this chapter. Okay, so this is all about cross. આપણે એમ કહીએ ને cross the road, right? Okay, so એવી જ રીતે forest is the next vocab word. A big piece of land with lot of trees. What is forest? Yes, forest એક એવી જગ્યા છે કે જ્યાં બહુ બધા trees હોય and it is green. Greenery બહુ હોય forest માં, right? તો એક એવી land ની જગ્યા, એવી જમીન કે જ્યાં animals રહેતા હોય, જ્યાં બહુ બધા trees હોય, right? That place is called as forest. Next vocab word is farm. Land and buildings where people keep animals and grow crops. એવું land and building કે જ્યાં લોકો પોતાના animals અને પોતાનું crop એટલે કે જે વસ્તુઓ જે વાવે છે એ લોકો પોતાના ખેતરમાં એને farm કહેવાશે, રાઈટ? વાડી કહીએ ને આપણે, રાઈટ? that is called as farm. એવી જગ્યા કે જ્યાં લોકો પોતાના animals પણ રાખે છે અને ત્યાં વસ્તુઓ પણ વાવે છે, રાઈટ? crops પણ ઉગાવે છે. Night, the time when it is dark because there is no light from the sun. એવો ટાઈમ કે જ્યારે સનની લાઇટ નથી હોતી અને નાઇટ કહેવાશે. You all already know about night, right? It is day, તો એનું ઓપોઝિટ થશે night.
ડે એટલે દિવસ and night means અંધારું થઈ ગયું હોય જ્યારે sun ના હોય, right? That is called as night. Food, things that people and animals eat so that they can live and grow. એવી ફૂડ એક એવી વસ્તુ છે કે જે લોકો ખાય તો જે સર્વાઈવ કરી શકે, રાઈટ? લોકો ફૂડ ખાય તો જે સર્વાઈવ કરી શકવાના છે, તો જે જીવી શકવાના છે, એને હેલ્પ કરે છે ગ્રો કરવામાં. તમે સૌ બેબી હતા, એમાંથી તમે ફૂડ લઈ બધા ન્યુટ્રિયન્ટ્સ લઈને, રાઈટ, વિટામિન્સ લઈને તમે લોકો ગ્રો થઈ ગયા, મોટા થઈ ગયા, રાઈટ? તો ફૂડ હેલ્પ યુ પીપલ ટુ ગ્રો, રાઈટ? સો ધ સેમ વે વી આર ટોકિંગ અબાઉટ ફૂડ કે જે તમને એનર્જી પણ આપે છે, જે તમને સ્ટેમિના પણ આપે છે અને ગ્રો કરવામાં હેલ્પ કરે છે, રાઈટ? Okay, so now this is okay, so now this is all about your vocab words. Apnu vocab words are through, right? And we are going to continue chapter explanation in the same session, right? So let's get started with chapter explanation. And there is a thing given over here before we start the chapter. Let's look at it. Okay, so now we are going to start with chapter explanation of Hee Haw Party Song. Okay, Hee Haw Song Party. Okay, this is the name of chapter number 5. અને આપણે ત્યાં એક warm up thing આપ્યું છે that we are going to start with. Hidden in the grid are the sounds these animals make. Find them. One has been done for you. What you are supposed to do is ત્યાં અમુક animals આપેલા છે, એના sounds કેવા હોય ને કયા હોય એ તમારે જાતે ગોતવાનું છે, right? You are supposed to find out on your own. Okay, તમને ન આવડે તો દીદી તમને વર્કશીટના ફોર્મમાં મોકલી આપશે, right? So at that time you can get the answer of the same. Okay, so let's move to chapter explanation. Gabby is a donkey. He is old and weak. Gabby છે ને એ એક ડોંકીનું નામ છે. Okay, so before we start on the chapter, let us have a character introduction, right? Gabby છે ને એ ડોંકીનું નામ છે. પછી એના ફ્રેન્ડ્સ જેમ જેમ એને જોઈન થતા જશે ને એવી રીતે તમને દીદી કેરેક્ટર સાથે ઇન્ટ્રો કરાવી આપશે. Gabby is a donkey. He is old and weak. Gabby છે ને એની બહુ એજ થઈ ગઈ છે. જેમ હ્યુમન્સની એજ થાય, જેમ માણસોની એજ થાય, એવી જ રીતે એનિમલ્સની પણ એજ થાય, રાઈટ? સો Gabby is a donkey. He is old and weak. Gabby does not have a home. Gabby પાસે home નથી. હવે શું છે? ગેબીના ડાયલોગ્સ આવે છે જે ગેબી વાત કરે છે. ઓકે, તો ત્યાં હાઇલાઇટેડ વર્ડમાં આપ્યું છે. ગેબી શું કહે છે? I wish I had a home. ગેબી એમ કહે છે કે કાશ મારી પાસે રહેવા માટે ઘર હોત. He is sad. બ્રેકેટમાં એવું આપ્યું છે. It means કે he sad થઈને એવું બોલે છે. I wish I had a home. એવું કહે છે. One day, Gabby meets Bolt. Bolt is an old dog. Bolt છે ને એ ડોગ છે. Gabby જેમ ડોંકી છે, બુઢું ડોંકી છે, એવી રીતે ડોગ છે ને બુઢો ડોગ છે, રાઈટ? બુઢું મતલબ જેની એજ થઈ ગઈ હોય એ, રાઈટ? So Gabby is a donkey, an old donkey, and same way Bolt is an old dog. His master does not want him anymore because બોલ્ટની એજ થઈ ગઈ છે. એના જે માસ્ટર હતા, એના જેની પાસે અત્યાર સુધી હતો, એને હવે નથી જોતો બીકોઝ એ ઓલ્ડ અને વીક થઈ ગયો છે. ગેબી કહે છે, એને ઇન્ટ્રો કરાવે છે. ઓકે, બે મળે છે ને તો ગેબી, I am Gabby. તો બોલ્ટ શું કહે છે? Hello, I am Bolt. ગેબી એમ કહે છે કે Hello, I am Gabby. તો બોલ્ટ પર એનું ઇન્ટ્રોડક્શન આપે છે. Hello, I am Bolt. Will you be my friend? એવું ગેબી બોલ્ટને પૂછે છે બીકોઝ બંને પાસે ગેબી પાસે હાઉસ નથી અને જે ડોગ હતો એટલે કે બોલ્ટ હતો એના માસ્ટરને હવે એ જોઈતો નથી, રાઈટ? સો બે એકલા થઈ ગયા છે. તો ગેબી શું પૂછે છે બોલ્ટને? Will you be my friend? તો બોલ્ટ શું રિપ્લાય કરે છે? Yes, I will. બોલ્ટ કહે છે કે of course હું બનીશ તારો ફ્રેન્ડ. They become friends. એ લોકો ફ્રેન્ડ્સ બની જાય છે. પછી ગેબી શું કહે છે? Bolt, let us go to Bremen. Okay, Bremen is a place. Okay, એ લોકો ત્યાં જવાનું વિચારે છે. તો ગેબી બોલ્ટને એવું કહે છે, let us go to Bremen. We can live happily there. We shall sing there.
એમ કે છે કે આપણે ત્યાં જાશું ને પછી આપણે સુખીથી શાંતિથી ખુશીથી એકદમ રહેશું ત્યાં. ઓકે, બ્રેમેનમાં એ લોકો સુખીથી અને શાંતિથી રહેશે, રાઈટ. અને આપણી લાઈફ બહુ સારી થઈ જશે અને આપણે ત્યાં સિંગ કરશું. વી શેલ સિંગ ધેર. આપણે લોકો ત્યાં સોંગ ગાશું. તો બોલ શું કહે છે? લેટ અસ, બટ ફર્સ્ટ વી હેવ ટુ ક્રોસ ધ ફોરેસ્ટ. બ્રેમેન જવા માટે વચ્ચે એક ફોરેસ્ટ આવે છે, એ લોકોને ક્રોસ કરવાનું હોય છે. તો શું કહે છે બોલ? આપણે ત્યાં જઈએ એ પહેલા વી હેવ ટુ ક્રોસ ધ ફોરેસ્ટ. આપણે ફોરેસ્ટમાંથી પસાર થવાનું છે. On the way they meet Blackie and Rust. Now Blackie is a cat and Rust is a cock. Okay, so let us look at their conversation. On the way they meet Blackie and Rust in a farm. એ લોકોએ ફોરેસ્ટ ક્રોસ કરવાનું હતું ને, તો ત્યાં એ લોકો પહોંચ્યા ને એની પહેલા એક ફાર્મ હતું. ત્યાં એ લોકોને કોણ મળ્યું? Blackie the cat and Rust the cock. Blackie is a cat, is a black cat. Blackie છે ને એ black cat છે. Rust is a red cock. Rust છે ને એ red cock છે. They two became Gabby and Bolt's friends. એ લોકો પણ ગેબી અને બોલ્ટના ફ્રેન્ડ્સ બની ગયા કેમ કે લોકો ઓન પેજ મળ્યા, રાઈટ. તો હવે ચારેય સાથે જાય છે. સો હુ આર ધી ફ્રેન્ડ્સ? ગેબી, બોલ્ટ, બ્લેકી એન્ડ રસ્ટ. ઓકે, નાઉ લેટ અસ હેવ અ રીકેપ. ઓકે, ગેબી છે એ ડોંકી છે, રાઈટ. બોલ્ટ છે એ ડોગ છે. આ બંને ઓલ્ડ છે, રાઈટ. બ્લેકી ઇઝ અ બ્લેક કેટ and Rust is a red cock. Okay, so આ લોકો ચારે એકવાર જાય છે. તો બોલ્ટ શું કહે છે? Blackie and Rust are also our friends now. તો બોલ્ટ છે ને એ એવું કહે છે કે હવે તો આ બે પણ આપણા ફ્રેન્ડ્સ છે. તો Blackie and Rust એને થેન્ક યુ કહે છે કે થેન્ક યુ ફોર કન્સિડરિંગ us your friends. Thank you Gabby and Bolt. ઓકે છે. કોણ કહે છે? Blackie અને Rust, because એ લોકોને ફ્રેન્ડ્સ બનાવ્યા. તો એ લોકો થેન્કફુલ છે કે થેન્ક યુ ફોર કન્સિડરિંગ us your friends. તો ગેબી શું કહે છે? Friends, we shall make a singing party. We shall sing in Bremen. કે આપણે ચારનું ગ્રુપ તો બહુ ફાઇન બની ગયું છે, તો આપણે એક સિંગિંગ પાર્ટી કરીએ. ચલો, આપણે જ્યારે બ્રેમેન જાશું ને તો આપણે બધા લોકો ગાશું. ઓકે, we shall sing in Bremen. આવું કોણ કહે છે? ગેબી કહે છે. બોલ્ટ, બ્લેકી and Rust એવું કહે છે. This is a good idea. Bolt, Blackie and Rust જે ગેબીનો આઈડિયા હતો ને એને કહે છે yes we agree, this is a good idea, we would sing when we would go to Bremen. It is night, the forest is dark, the four friends are hungry. હવે જ્યારે એ લોકો જે પેલું ફોરેસ્ટ છે ક્રોસ કરતા હોય છે તો ફોરેસ્ટમાં પહોંચી ગયા હોય છે અડધે સુધી, તો એકદમ નાઇટ છે, અંધારું થઈ ગયું છે and it is dark, એકદમ અંધારું થઈ ગયું છે અને એ લોકોને ભૂખ લાગી છે, રાઈટ. બીકોઝ એ લોકો પાસે ઘર નથી, કંઈ ખાવાનું નથી, સો એ લોકોને બહુ જ ભૂખ લાગી છે. So friends are hungry. Bolt, hey look, there is a house in the forest. એ લોકો ફોરેસ્ટમાંથી પસાર થતા હોય છે ને તો ત્યાં લોકોને એક હાઉસ દેખાય છે. તો શું કહે છે? કોને દેખાય છે? બોલ્ટને દેખાય છે. તો એમ કહે છે hey look, there is a house in the forest. એમ કહે છે, પોઈન્ટ આઉટ કરે છે કે મને એક ઘર દેખાયું છે, જો ત્યાં ઘર છે. They peep inside. Peep એટલે ડોકા કાઢવું. We already have learned this. Okay, peep means જો. There are men eating food at the table. Okay, એકથી વધારે men છે એટલે MEN યુઝ કર્યું છે. એક જ man હોત તો MAN યુઝ કરત, રાઈટ. સો શું કહે છે? There are men eating food at the table. એ લોકો એની વિન્ડોમાંથી જુએ છે ને તો ત્યાં એ લોકોને 4 men દેખાય છે, રાઈટ, જે ફૂડ ખાય છે અને આ લોકોને તો બહુ ભૂખ લાગી છે, રાઈટ. સો what is the scene now? The friends want some food. Friends છે એ લોકોને પણ ફૂડ જોઈએ છે, રાઈટ. સો પછી શું થાય છે? Let's look at it. Bolt, I am hungry. Bolt એવું કહે છે મને બહુ જ ભૂખ લાગી છે. તો બ્લેકી અને રસ્ટ પણ કહે છે me too. Shall we ask them for food? Shall we ask them for some food? એ લોકો આપણને આપશે, આપણે પૂછવું જોઈએ એ લોકોને કે ચલો પ્લીઝ give us some food. Okay, Gabby, those men look mean. What does this mean? Mean એટલે selfish. આ men છે ને
ગેબી એવું કે છે ને તરત રેકોગ્નાઇઝ થઈ જાય છે કે આ જે મેન છે ને એ લોકો સારા લોકો નથી. આપણે એને સામેથી પૂછશું ને તો એ લોકો આપણને ફૂડ આપશે નહીં. તો આપણે કઈ ઇન્ટેલિજન્ટ અને સ્માર્ટ આઈડિયા ગોતવો પડશે કે આપણે એ લોકો પાસેથી કઈ રીતે ફૂડ લઈ શકીએ. બીકોઝ એ લોકો મીન લાગે છે. મીન એટલે સેલ્ફિશ લાગે છે. એ લોકો આપણને નહીં આપે ફૂડ. આવું ગેબી કહે છે. Those men look mean. They will not give us any food. એમ કે છે કે એ લોકો આપણને ફૂડ આપવાના નથી આપણે પૂછશું તો. Let us make a plan. એવું કહે છે કે આપણે ચલો એક પ્લાન બનાવીએ. તો રસ્ટ એમ કહે છે let us sing together. તો એ લોકો સિંગ કરવા લાગે છે. તો રસ્ટ એમ કહે છે કે છે ને આપણે એક પ્લાન કરીએ. એ લોકો ખાય છે, આજુબાજુમાં તો અંધારું છે, ઇટ ઇઝ ફોરેસ્ટ, ઓકે, અને ડાર્ક નાઇટ છે. તો આપણે લોકો ગાશું. પછી એ લોકો બહાર જોવા આવશે કે કોણ ગાય છે અને કોઈને દેખાશે નહીં. તો એ લોકો ડરીને જતા રહેશે. સો ધીસ વોઝ ધ પ્લાન ધેટ દે મેડ. ઓકે, કે એ જે મેન છે એ લોકો બહાર આવશે, કોઈ નહીં હોય, કોઈ ગાતું નહીં હોય, તો પછી શું થશે? એ લોકો જતા રહેશે ડરથી અને પછી we would be eating their food. પછી આપણે લોકો એનું ફૂડ ખાશું. તો ગેબી એમ કહે છે સિંગિંગ કરતા. હવે ગેબી સિંગિંગ ચાલુ કરે છે. હી હા હી હા હી હા. આવું છે ને ગેબી સોંગ ગાવાનું ચાલુ કરે છે which is a bit scary kind of thing. Scary એટલે થોડું ડરાવનું kind of thing હોય છે because it is a night time. તો બોલ શું કહે છે? બ બ બ બ બ બ. તો બધા પોતાની લેંગ્વેજમાં છે ને સોંગ ગાય છે. ડોંકી હોય એ શું કરે? હી હા કરે. પછી ડોગ હોય એ શું કરે? ભૌ ભૌ કરે. ઓકે, તો રસ્ટ શું કરે છે? કોક ડૂડલ ડૂ, કોક ડૂડલ ડૂ. આવું કરે છે. અને બ્લેકી શું કરે છે? મ્યાઉ મીઆઉ, મ્યાઉ મીઆઉ. આવું કરે છે. આવું કોણ કરે છે? This is the sound of a cat. Cock-a-doodle is the sound of a cock. Bow-wow is the sound of a dog. And hee-haw is the sound of a donkey. Okay, તો આ જે ચારેય છે ને પોતાની લેંગ્વેજમાં આવા સાઉન્ડ્સ કરે છે. ઓબ્વિયસલી આપણે લોકો એક હાઉસમાં છીએ અને આજુબાજુમાં કોઈ જ નથી રહેતું અને બહુ અંધારું છે અને આપણે જ્યારે બહાર જોવા જઈએ છીએ કે who is singing અને કોઈ આપણને દેખાય નહીં તો શું થાય? We are going to get frightened. આપણને પણ ડર લાગવાનો છે કે કોઈ દેખાતું નથી તો who is singing, right? So એ લોકો કેવા સોંગ ગાય છે? ગેબી શું ગાય છે? હી હા આવું સોંગ ગેબી ગાય છે. પછી બોલ્ડ શું ગાય છે? bow wow. ઓકે, આવું સોંગ ગાય છે. રસ્ટ શું ગાય છે? રસ્ટ શું ગાય છે? cock a doodle doo, cock a doodle doo. આવું સોંગ રસ્ટ ગાય છે. અને બ્લેકી meow meow. Our song because cat no voice meow boy, right? So yeah, it is a funny thing. I don't know actually how to sing, but it's fine. Okay, તો પછી જે પેલા મેન હોય છે એ લોકો શું કહે છે? સાંભળે છે તો એ લોકો બોલે છે what is this noise? Okay છે what is this noise? અમારેથી શું અવાજ આવે છે? what a terrible noise. terrible એટલે કે ડરાવનું. આટલો ગંદો વોઇસ કોણ કાઢે છે? we cannot see anyone outside. એ લોકો બહાર જોવા નીકળે છે તો એ લોકોને કોઈ જ ગાતું હોય કોઈ દેખાતું બી નથી તો એ લોકો બહાર જોવા નીકળે છે અને દોડે છે. run. they are afraid. they run out of the door. હવે પેલા જે મીન લોકો હોય છે, સેલ્ફિશ લોકો હોય છે, એ લોકો બહાર નીકળે છે, જોવે છે ત્યાં કોઈ નથી તો એ લોકો રન કરીને જતા રહે છે બીક ના માર્યા. Gabby, Bolt, Blackie and Rust eat the nice food and they are happy. હવે શું થાય છે? ગેબી, બોલ્ટ, બ્લેકી અને રસ્ટ એ લોકો અંદર જાય છે ઘરની અને ફૂડ ખાવા લાગે છે. they are happy. they also got a place to live. એ લોકો પાસે ઘર નહોતું. they are homeless. they were homeless, right? તો એ લોકોને ઘર પણ મળી ગયું. so this is all about this story. okay, આપણે થોડું સ્ટોરી વિશે જાણી લઈએ. It is adapted from the 4 musicians of Bremen. આ જે સ્ટોરી છે ને એ 4 musicians of Bremen છે ને એનામાંથી લીધેલી છે. This story was first called Town Musicians of Bremen. આ છે ને આ સ્ટોરીને શું કહેવાતું હતું? આ એક fairy tale છે which is written in 1922 by Jacob Grimm and Wilhelm Grimm. Okay, Bremen is a place in Germany. Bremen છે ને એ જર્મની જે છે ને ત્યાંની એક પ્લેસ છે અને આ લોકોએ લખી છે. ઓકે, and it is a fairy tale જે 1922 માં લખેલ છે. it is
years ago. Okay, so I hope કે તમને આ સ્ટોરી મજા આવી હશે સાંભળવામાં અને દીદીએ જે નોઇસીસ કર્યા એ પણ સાંભળવામાં તમને મજા આવી હશે. Right, so this is all about this story, and now to get this clear idea of the story we are going to watch a video. Okay, આપણે વિડિયો જોવાના છીએ હવે આ સ્ટોરીનો, and after we finish with the video we are going to continue with reading portion. Okay, આપણે vocab words કરી લીધા, chapter explanation થઈ ગયું, વિડિયો પણ તમે જોઈ લેશો હમણાં અને reading portion પણ solve કરી લેશો. So let's watch the video. Hee-haw song party. Gabby is a donkey. He's old and weak. Gabby does not have a home. One day, Gabby meets Bolt. Bolt is an old dog. His master does not want him anymore. They become friends and start walking towards Bremen, where they decide to sing and live happily. On the way, they meet Blackie and Rust in a farm. Blackie is a black cat. Rust is a red cock. They two become Gabby and Bolt's friends. Gabby says that together they shall make a singing party and sing in Bremen. The others agree. All four of them now walk together. It is night. The forest is dark. The four friends are hungry. They notice a house in the forest. They go near it and see some men eating food at the table. The friends too want some food. They make a plan to scare the men away so that they can eat the food. All four of them start singing. The men get scared as they cannot see anybody but can only hear the voices. They run out of the door. The four friends happily eat the food. Okay, so now we're going to solve the reading portion which is given on page number 61 and 62. Choose the correct answer. A. Gabby and his friends do not have a home because they are old and weak. Obviously, the answer is second option because એ લોકો બહુ aged છે, એ લોકોની બહુ એજ થઈ ગઈ છે, રાઈટ. સો એ લોકો એકદમ વીક પણ છે. ઓકે, તો એ લોકોનું ઘર પણ નથી. Blackie is a dash. Blackie કોણ હતું? It was a black cat. Okay, so the answer is number 3. Bolt, let us go to Bremen. We can live happily there. We shall sing there. Gabby hopes to dash. Okay, હવે ગેબીને બ્રેમેન જવું હતું, રાઈટ. એ લોકોએ બધા ડિસાઇડ કર્યું કે આપણે બ્રેમેન જઈશું. તો શું કામ જતા હતા? કે ત્યાં આપણે શાંતિથી રહી શકશું એક ઘરમાં અને ફૂડ પણ મળશે આપણને ને આપણે ગાઈ પણ શકશું, રાઈટ. સો એ લોકોને ગેબી હોપ્સ ટુ ફાઇન્ડ અ હોમ એન્ડ ફૂડ બાય સિંગિંગ. ઓકે, એ લોકોને સિંગિંગ કરીને ફૂડ અને હોમ શોધવું હતું. તો આન્સર ઇઝ ફર્સ્ટ વન. There is a dash on their way to Bremen. એ લોકો બ્રેમેન જતા હતા તો વચમાં તો એક ફોરેસ્ટ હતું, રાઈટ. So the answer is option 3. The four friends find some men dash inside a house in the forest. એ લોકો જે મેન હતા એ શું કરતા હતા? They were eating nice food, right. So the answer is option number 2. At first they think of dash. પહેલાં એ લોકોએ જે આઈડિયા કર્યો સ્માર્ટ, એ જે સ્માર્ટ આઈડિયા કર્યો કેસ, એની પહેલાં તો એ લોકો એમ જ વિચાર્યું હતું, રાઈટ, કે આપણે લોકો પ્લીઝ આ મેનને પૂછીએ કે વિલ યુ ગીવ અસ સમ ફૂડ. બટ એ લોકોને એ મીન લાગ્યા, સેલ્ફિશ લાગ્યા, એટલે એ લોકોએ એને પૂછ્યું નહીં. બટ પહેલાં તો વિચાર્યું તો હતું, રાઈટ. સો સૌથી ફર્સ્ટ એ લોકોએ શું વિચાર્યું હતું? આસ્કિંગ ધ મેન ફોર સમ ફૂડ. ઓકે, so answer is option 1. The men look mean. This means they will not share their food. એ લોકો છે ને મીન લાગતા હતા, આમ લુચ્ચા લાગતા હતા. તો એ લોકોને એવું થઈ જ ગયું કે આ લોકો આપણી સાથે ફૂડ શેર કરશે નહીં. So the answer is option number 2, not share their food. Okay, so what is this think about? આપણે રીડિંગ પોર્શન અહીંયા કમ્પ્લીટ કરી લીધો છે. Now let's recall કે આપણે આ સેશનમાં શું કર્યું. Okay, so now you already watched the video. તમે reading portion પણ solve કરી લીધો છે. So now let's recall કે આપણે આ સેશનમાં શું કર્યું. In this session, we learned vocabulary words, then we understood the chapter. આપણે chapter પણ સમજી લીધું. And next thing we did was તમે લોકોએ વિડિયો પણ જોઈ લીધો,
રાઈટ ઇટ ઇઝ એન ઓસમ સ્ટોરી રાઈટ આ એક 4 ફ્રેન્ડ્સની સ્ટોરી છે કે જે લોકો સ્ટ્રગલ કરે છે પોતાની લાઈફ બેલેન્સ કરવામાં અને એ લોકો હોમલેસ થઈ ગયા હોય છે એ લોકો પાસે ઘર નથી હોતું એન્ડ આફ્ટર ઓલ ઇન ધી એન્ડ છેલ્લે એ લોકોને ખાવા માટે ફૂડ મળી જાય છે એ લોકોના સ્માર્ટ આઈડિયાથી એન્ડ they got a place to live in also. So this is about the story. આ જ આખી સ્ટોરીની વાત કરી છે and now we are going to end this session over here. So until we meet the next time, till then bye, take care.